नमस्कार मित्रों, स्वागत है अपने यूट्यूब चैनल एच एन जी लैंग्वेज लैब में। मित्रों, आज वीडियो में आप डिस्कस करवाना है BSM 4 CC 403 आदिवासी समाजशास्त्र समाजशास्त्र। तो आज वीडियो में आ मोस्ट IMP MCQ है, बराबर। तो मित्रों, चैनल में नवा हो तो चैनल ने सब्सक्राइब कर दीजिए, बेल आइकन ने ऑल नोटिफिकेशन पर प्रेस कर दीजिए, कारण कि जम जम तुम आग अभ्यास करता जाओ तम तमने आ प्रकार वीडियो मैसे नहीं मिलता रहें। फॉर एक्जाम्पल के जम तब जो सेम 5 में आशो अथवा सेम 6 में आशो अथवा तो MA में आशो तो आ प्रकार वीडियो अपलोड कर दीजेल ऑलरेडी, बराबर। तो तब जम जम आग अभ्यास करशो आ प्रकार वीडियो तमने मिलता रहें मोस्ट IMP। तो चलो में नवा चैनल ने सब्सक्राइब कर दीजिए, बेल आइकन ने ऑल नोटिफिकेशन पर प्रेस कर दीजिए, जेथी तमे दरेके दरेक वीडियो मेळवी शको। अने आ रिजल्ट क्यारे आववानुं छे ऑफलाइन MCQ एक्जामनुं ए पण आपणे वीडियो अपलोड करीशुं। तो आ वीडियो मेळवा माटे चैनल ने सब्सक्राइब कर दीजिए, बेल आइकन ने ऑल नोटिफिकेशन पर प्रेस कर दीजिए। आजनो वीडियो आपणे स्टार्ट करीए। प्रथम छे, भारत में कुल केटला आदिवासी समुदायो छे? भारत में कुल केटला आदिवासी समुदायो छे? तो भारत में कुल 700 आदिवासी समुदायो छे। नेक्स्ट छे, 2001 की वस्ती गणतरी अनुसार भारत में आदिवासी की वस्ती केटला करोड़ हती? 2001 की वस्ती गणतरी बराबर, तो केटली करोड़ वस्ती हती? तो 8.43 करोड़ 2001 की वस्ती गणतरी प्रमाण भारत में आदिवासी की वस्ती हती। नेक्स्ट छे, केटला टका आदिवासी शहरी विस्तार में वसवाट करे छे? तो केटला टका आदिवासी छे बराबर, तो 6.2% लोग आदिवासी शहर में वसवाट करे छे। भारतनो आदिवासी समाज केटला समुदाय में वहेंचायेलो छे? भारतनो आदिवासी समुदाय केटला समुदाय वहेंचायेलो छे? तो 450 समुदायों में वहेंचायेलो छे। नेक्स्ट छे, आदिवासी समाजनु समाजशास्त्र मुख्यत्वे कोने ऋणी छे अथवा तो कोनी ऋणी छे? तो ते सामाजिक मानवशास्त्रनु ऋणी छे। आदिवासी समाजनु समाजशास्त्र सामाजिक मानवशास्त्रनु ऋणी छे। नेक्स्ट जोईए, आदिवासी लोको भारतीय समाज में अधिकारों भोगवटा थी रही गयेला छे? तो खाली जग्या कोना थी रही गयेला छे? तो वंचित रही गयेला छे, सामाजिक भोगवटा थी ते वंचित रही गयेला छे। भारतना बंधारण में आदिवासी माटे कयो शब्द वपरायो छे? तो कयो शब्द वपरायो छे? तो अनुसूचित आदिजाति आदिवासी माटे भारतना बंधारण में शब्द वपरायेलो छे। आदिवासी समुदाय केवा प्रकारनी समाज व्यवस्था धरावे छे? केवा प्रकारनी समाज व्यवस्था धरावे छे? तो एकदम जटिल। तो आदिवासी समुदाय जटिल समुदाय धरावे छे अथवा समाज व्यवस्था धरावे छे। आदिवासी भारतीय सभ्यतानो केवो भाग छे? आदिवासी भारतीय सभ्यतानो केवो भाग छे? तो आदिवासी ए अंतर्गत भाग छे। नेक्स्ट, आदिवासी समाजनु समाजशास्त्र सामान्य समाजशास्त्रनी एक खाई जग्या छे? तो ते एक प्रकारनी शाखा छे। आदिवासी समाजनु समाजशास्त्र ए सामान्य समाजशास्त्रनी शाखा छे। सगवण संबंधो केवा संबंधो छे? सगवण संबंधो केवा संबंधो छे? तो सगवण संबंधो ए समाजमान्य संबंधो छे। नेक्स्ट छे, पति पत्नी वच्चे कई श्रेणीना संबंधो होय छे? तो जवाब छे, तमे जोई शकता हशो जवाब अहीं, बराबर, प्रथम संबंध छे। नेक्स्ट जोईए कि क्याना आदिवासी आपू शब्द वापरे छे? क्या आदिवासी समुदाय में लोको आपू शब्द वापरे छे? तो क्या आदिवासी छे? ते असम आदिवासी ए आपू शब्द वापरे छे। नेक्स्ट जोईए कि कया आदिवासियों में होयर शब्द वपराय छे? कया आदिवासियों में होयर शब्द वपराय छे? तो हो आदिवासी समुदाय में होयर शब्द वपराय छे। कोना मते पहलो वर्ग सूचक शब्द हो छे? पहलो वर्ग सूचक शब्द छे कोना मत प्रमाणे? तो मोर्गनना सिटी मोर्गनना मत प्रमाणे। कोना मते वर्ग सूचक शब्दों में आदिवासियों इतिहास रहेलो छे कोना मते? तो जवाब में छे रिवर्स ना मत प्रमाणे आदिवासी इतिहास रहेलो छे वर्ग सूचक शब्दों में।
સિલોનના કયા આદિવાસીઓમાં ભાઈ બહેન નિષિદ્ધ પ્રવર્તે છે? કયા આદિવાસીઓમાં? તો વેડા આદિવાસીઓમાં ભાઈ બહેન નિષિદ્ધ પ્રવર્તે છે. કોના મતે પરિહાર એ કુટુંબમાં શાંતિ જાળવવા માટેનું ક્રિયાતંત્ર છે? કયા પરિવારમાં? તો જવાબ છે ટર્નહાઈના મત પ્રમાણે. ટર્નહાઈના મત પ્રમાણે પરિહાર એ કુટુંબમાં શાંતિ જાળવવા માટેનું ક્રિયાતંત્ર છે. નેક્સ્ટ, કયા પ્રકારના સંબંધોમાં અમુક સંપૂર્ણ સંબંધ વચ્ચે પરસ્પર નિકટતા દર્શાવવા સંબંધો છે? અથવા તો પરસ્પર નિકટતા દર્શાવતા સંબંધો છે. તો પરિહાસ સંબંધો, બરાબર, પરિહાસ સંબંધો. ને ગોત્ર એક એવું જૂથ છે. ગોત્ર એક એવું જૂથ છે. તો ગોત્ર એ બહિર્વિવાહી બહિર્વિવાહી જૂથ છે. નેક્સ્ટ, આદિવાસીઓના કયા પ્રશ્નો બધી સમસ્યાના ઉદ્ભવમાં સાતત્યનો મહત્વનો ભાગ ભજવે છે? કયા પ્રશ્નો છે? તો તે છે કૃષિ વિષયક પ્રશ્નો. બરાબર, કૃષિ વિષયક પ્રશ્નો સાતત્યમાં મહત્વનો ભાગ ભજવે છે. બધી સમસ્યાઓને લગતો પ્રશ્ન છે. નેક્સ્ટ છે કે એલ્વિનની સમિતિ અહેવાલ અનુસાર આદિવાસીઓમાં સૌથી મોટો પ્રશ્ન કયો? તો સૌથી મોટો પ્રશ્ન કયો છે એલ્વિનના મત પ્રમાણે? તો ગરીબી. બરાબર, ગરીબી શેનો નિર્દેશ કરે છે? ગરીબી શેનો નિર્દેશ કરે છે? તો વંચિતપણાનો નિર્દેશ કરે છે. ગરીબીનો વંચિતપણાનો નિર્દેશ કરે છે. આદિવાસી સમુદાયમાં કેટલા પ્રકારના સહુકારો હોય છે? કેટલા પ્રકારના સહુકારો હોય છે આદિવાસી સમુદાયમાં? તો ત્રણ પ્રકારના સહુકારો હોય છે આદિવાસી સમુદાયમાં. કોના મતે આદિવાસી વિસ્તારોમાં દેવું પિતા તરફથી પુત્રને વારસામાં મળે છે? કયા આદિવાસી સમુદાયમાં એવું કોનું માનવું હતું? કે કયા આદિવાસી સમુદાયમાં અને કેવું કોના મત પ્રમાણે? તો કોનું માનવું હતું કે દેવું પિતા તરફથી પુત્રને વારસામાં મળે છે? તો જવાબ છે વિદ્યાર્થી અને રાયમના મત પ્રમાણે પુત્રને પિતા તરફથી દેવું વારસામાં મળે છે. કયા કમિશનના અહેવાલ અનુસાર આદિવાસી વિસ્તારમાં પહેલાં બાજરો જેવું કંઈ હતું નહીં? બાજરો જેવું કંઈ હતું નહીં. કોના મત પ્રમાણે? તો ડેબરના મત પ્રમાણે પહેલાં બાજરો જેવું કોઈ હતું નહીં. બંધવા મજૂર કઈ પ્રથાનું પરિણામ છે? બંધવા મજૂર કઈ પ્રથાનું પરિણામ છે? તો કઈ પ્રથા પરિણામ છે? શાહુકારી પ્રથાનું પરિણામ છે બંધવા મજૂર. નેક્સ્ટ જોઈએ આપણે ડેબર કમિશનના અહેવાલ અનુસાર આદિવાસીઓના જમીનના હક્કોની જાળવણી માટે કેટલા પ્રકારના કાયદા ઘડવામાં આવ્યા હતા? કેટલા પ્રકારના કાયદા ઘડવામાં આવ્યા હતા તે જોઈએ. તો જવાબ છે મુખ્ય બે પ્રકારના કાયદા ઘડવામાં આવ્યા હતા તેમના કાયદા ઘડવા માટે. બરાબર, ગુજરાત શેષ સત્વારપણ નાબૂદ અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? ગુજરાત શેષ સત્વારપણ નાબૂદ અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો હતો? ક્યારે અમલમાં આવ્યો હતો? તો જવાબ છે 1963માં અમલમાં આવ્યો હતો. નેક્સ્ટ છે, કેટલાથી વધુ આદિજાતિઓ ફરતી ખેતી કરે છે? કેટલાથી વધુ આદિજાતિઓ ફરતી ખેતી કરે છે? તો જવાબમાં છે 100થી વધુ આદિજાતિઓ ફરતી ખેતી કરે છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે કોણે આદિવાસીઓ માટે નેશનલ પાર્ક સ્થાપવાની ભલામણ કરી હતી? કોને ભલામણ કરી હતી નેશનલ પાર્ક સ્થાપવાની? તો એલ્વિને. બરાબર, એલ્વિને નેશનલ પાર્ક સ્થાપવાની ભલામણ કરી હતી. કયા કાયદાથી છોટા નગરના આદિવાસી વિસ્તારને બિન નિયંત્રિત વિસ્તાર તરીકે જાહેર કર્યા હતા? તો કોના કયા કાયદાથી? તો 1833ના કાયદાથી. નેક્સ્ટ પ્રશ્ન છે કે કોના મતે આપણે આદિવાસીઓના સ્વમાનનું પુનઃસ્થાપન અને સંવર્ધન કરવાનું
છે તો કોના મત પ્રમાણે આ દરેક વસ્તુ કરવાની છે તો જવાબ છે ગ્રીગસનના મત પ્રમાણે ગ્રીગસનના મત પ્રમાણે તેમના આદિવાસીઓના સ્વમાનનું પુનઃસ્થાપન અને સંવર્ધન કરવાનું છે નેક્સ્ટ પ્રશ્ન છે કે આદિવાસીઓ માટે પંચશીલ સિદ્ધાંત કોણે સ્થાપ્યો કોણે સ્થાપ્યો હતો તો જવાહરલાલ નહેરુએ આદિવાસીઓ માટે પંચશીલનો સિદ્ધાંત સ્થાપ્યો હતો સ્વતંત્ર ભારતમાં આદિવાસી વિકાસ માટે કઈ નીતિ અપનાવવામાં આવી કઈ નીતિ અપનાવવામાં આવી સ્વતંત્ર ભારત માટે તો સંવર્ધનની નીતિ અપનાવવામાં આવી હતી કયા આદિવાસીઓમાં ધાર્મિક પુનરુત્થાનની પ્રવૃત્તિ વિકસી હતી કયા આદિવાસીઓમાં ધાર્મિક પુનરુત્થાનની પ્રવૃત્તિ વિકસી હતી તો મુંડા અને એરોન આદિવાસીઓમાં ધાર્મિક પુનરુત્થાનની પ્રવૃત્તિ વિકસી હતી કેટલી આદિજાતિઓ અનુસૂચિત આદિજાતિ તરીકે દરજ્જો મેળવ્યો છે કેટલી આદિજાતિ તો 540 જેટલી આદિજાતિઓએ અનુસૂચિત આદિજાતિ તરીકેનો દરજ્જો મેળવ્યો છે 540 કયા સામયિકમાં આદિવાસીઓના મહત્ત્વના રિવાજો અને પરંપરાઓના ઉપર લેખો છપાય છે કયા સામયિક છે તો સામયિક નામ છે પહો સામયિકમાં આદિવાસીઓના મહત્ત્વના રિવાજો અને પરંપરાઓના ઉપર લેખો લખાતા હોય છે ગુમરિયા એ શું છે તો આદિવાસીઓનું યુવા ગૃહ છે નેક્સ્ટ છે કયા પ્રદેશમાં 1 કરોડથી વધુ આદિવાસીઓ છે કયા પ્રદેશમાં 1 કરોડથી વધુ આદિવાસીઓ છે તો ઝારખંડમાં 1 કરોડથી વધુ આદિવાસીઓ છે આદિવાસી વસ્તીની સંખ્યાની બાબતમાં ગુજરાત કયા ક્રમે આવે છે આદિવાસી વસ્તી પ્રમાણે તો 5મા ક્રમે આવે છે ગુજરાત નેક્સ્ટ છે ગુજરાતની વસ્તીમાં કેટલા ટકા આદિવાસીઓ છે તો ગુજરાતમાં કેટલા ટકા લોકો વસવાટ કરે છે તો 14.8% લોકો ગુજરાતમાં વસવાટ કરે છે આદિવાસીઓ ગુજરાતમાં કુલ કેટલા તાલુકાઓને આદિવાસી વિસ્તાર તરીકે જાહેર કરવામાં આવે છે કેટલા તાલુકાને આદિવાસી તરીકે જાહેર કરવામાં આવે છે તો 32 તાલુકાઓને આદિવાસી વિસ્તાર તરીકે જાહેર કરવામાં આવેલ છે નેક્સ્ટ છે ગુજરાતમાં કુલ કેટલી આદિજાતિઓ છે ગુજરાતમાં કુલ કેટલી આદિજાતિઓ છે તો 29 જેટલી આદિજાતિઓ છે ગુજરાતમાં કયા આદિવાસીઓએ વસ્તીની દ્રષ્ટિએ મોખરાનું સ્થાન ધરાવે છે કયા આદિવાસી મોખરાનું સ્થાન ધરાવે છે તો ભીલ આદિવાસીઓ ગુજરાતમાં મોખરેનું સ્થાન ધરાવે છે તો સૌથી વધારે છે ગુજરાતમાં ભીલ રામાયણ કયા નામની ભીલબાઈનો ઉલ્લેખ થયો છે રામાયણમાં કઈ બાઈનો ભીલબાઈનો ઉલ્લેખ થયો છે તો શબરીબાઈનો ઉલ્લેખ થયો છે રામાયણમાં કે જે ભીલ હતી ભીલોમાં કયા પ્રકારની કુટુંબ વ્યવસ્થા જોવા મળે છે ભીલોમાં કયા પ્રકારની કુટુંબ વ્યવસ્થા જોવા મળે છે તો ભીલોમાં પિતૃસત્તા કુટુંબ વ્યવસ્થા જોવા મળે છે સામાન્ય રીતે દુબળા આદિવાસીઓને હળપતિ નામ કોણે આપ્યું દુબળા આદિવાસીને હળપતિ એવું નામ કોણે આપ્યું હતું તો ગાંધીજીએ દુબળા આદિવાસીને હળપતિ નામ આપ્યું હતું સીધી લોકો પોતાનું મૂળ ક્યાં હોવાનું માને છે તો ક્યાં હોવાનું માને છે તેઓ આફ્રિકા બરાબર ક્યાં માને છે સીધી લોકો પોતાનું મૂળ આફ્રિકા હોવાનું માને તો મિત્રો અહીં આપણે BSM 4 CC 403 આદિવાસી સમાજનું સમાજશાસ્ત્રના MCQ 1-50 જોયા બરાબર 1-50 આપણે MCQ જોયા કે જે મોસ્ટ IMP હતા તો મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બેલ આઇકનને ઓલ નોટિફિકેશન પર પ્રેસ કરી દેજો કારણ આગળ પણ આ પ્રકારના વિડીયો મળશે અને મળતા રહેશે અન્ય પેપરના જો જોઈતા હોય તો તમે કોમેન્ટ્સ બોક્સમાં જરૂર કહેજો જેથી આપણે અપલોડ કરીએ બરાબર તો મિત્રો અહીં તમને દરેક HNG ને લગતી માહિતી મળશે આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરજો જેથી એ લોકો પણ જાણી શકે જો તમને ખબર ન પડી હોય તો વિડીયોમાં રિવ્યૂ કરીને પણ ફરીથી જોઈ શકશો જેથી તમને ખબર પડે તો મળે છે નેક્સ્ટ વિડીયોમાં જય હિન્દ જય ભારત